હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે તમારું સોરઠ ફૂડ કોર્નરમાં। તો આજે આપણે કોબીજ ગાજરનો સંભારો બનાવીશું। તો ચાલો જોઈએ કેવી રીતના બનાવીશું। કોબીજ ગાજરનો સંભારો બનાવવા માટે સૌપ્રથમ અહીં મેં ગાજર, કોબીજ અને મરચાંને લાંબા કટ કરીને લીધા છે। મીઠું, રાઈ, હિંગ અને હળદર લેશું। તો ચાલો જોઈએ કેવી રીતના બનાવીશું। તો સૌપ્રથમ એક વાસણમાં 2 થી 3 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે। તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ એડ કરીશું। રાઈ ફૂટે એટલે તેમાં હિંગ અને હળદર મિક્સ કરી તેમાં મરચાં એડ કરી દઈશું। ગાજર એડ કરી દેવાના છે। તેને થોડીવાર ફ્રાય કરવાનું છે। જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બાજુમાં રહેલ બેલ આઇકોન દબાવવાનું બિલકુલ ના ભૂલશો, જેથી કરીને મારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। ગાજર ફ્રાય થઈ જાય એટલે તેમાં કોબીજ એડ કરી દઈશું। તેને પણ થોડીવાર ફ્રાય કરી દઈશું। હવે તેમાં સ્વાદ મુજબ મીઠું એડ કરી તેને આપણે ચડવા દેવાનું છે। જો તમને આ રેસીપી પસંદ આવે તો કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો તમારા કોઈ સજેશન હોય તો તે પણ તમે જણાવી શકો છો। તો તમે જોઈ શકો છો ગાજર અને કોબીજ ચડી ગયા છે, તો આપણો ગાજર કોબીજનો સંભારો છે તે રેડી છે। થેન્ક યુ।